આજે મારો આશય મારો CERC સાથેનો અનુભવ આપની સાથે શેર કરવાનો છે. મેં સ્લીપવેલ મેટ્રેસીસ સ્લીપવેલના ડીલર સંસ્કૃતિ ફર્નિચર પાસેથી લીધેલી. 1 વર્ષની અંદર જ મેટ્રેસનું એક સાઈડનું પાર્ટ સપ્રેસ થઈ ગયો, ફોર્મ છે એ બેસી ગયું. મેં ડીલરને કમ્પ્લેન કરી. ડીલરે કહ્યું કે વોરંટીનો સપોર્ટ તો સ્લીપવેલ કંપની જ આપે. જ્યારે મેં કહ્યું કે મેં તમારી પાસેથી લીધું છે એટલે તમારી જવાબદારી બને છે, એટલે એણે મારી ફરિયાદ સ્લીપવેલને ફોરવર્ડ કરી. સ્લીપવેલ મારી પાસે વિડીયો માંગ્યો મેટ્રેસનો, એના સ્પોઇલ્ડ પોર્શનનો, જે મેં એકવાર નહીં 2-3 વાર આપ્યો. પરંતુ ત્યાર પછી વન ફાઇન ડે મને જવાબ મળી ગયો કે અમે ચેક કર્યું છે ને અમારા એક્સપર્ટનું માનવું છે કે મેટ્રેસ યુઝેબલ છે. આ દરમિયાન કોઈ પણ ફિઝિકલ ચેકિંગ કરવા સ્લીપવેલમાંથી કે ડીલર પાસેથી કોઈ માણસ ન આવ્યો. એટલે ના છૂટકે 3 મહિના પાસ થયા એટલે મેં CERCને કોન્ટેક્ટ કર્યો, મેલ લખી. શ્રી ચિરાગ વિપુલભાઈ બારોટે મારો કોન્ટેક્ટ કર્યો અને ત્યાર પછી તેમણે ડીલરને કોન્ટેક્ટ કર્યો, સ્લીપવેલને કોન્ટેક્ટ કર્યો. અને આઈ એમ હેપી ટુ શેર વિથ યુ કે હમણાં જ 2 વીક પહેલાં સ્લીપવેલવાળા આવી અને મેટ્રેસ રિપ્લેસ કરી ગયા. પહેલાં ઇન્સ્પેક્શન માટે આવેલ, પછી દે વેર કન્વિન્સ કે યસ આ ડિફેક્ટ મેન્યુફેક્ચરિંગ છે એટલે રિપ્લેસ જ કરવી પડે, અને ફાઇનલી એ મેટ્રેસ રિપ્લેસ થઈ ગયું. આઈ એમ રિયલી થેન્કફુલ ટુ CERC. I have a great trust in fact on CERC, કારણ કે જ્યારે મનુભાઈ શાહે આ વેન્ચર ચાલુ કર્યું એ ટાઈમમાં મારો એમને વ્યક્તિગત કોન્ટેક્ટ્સ હતા અને મને એમ લાગ્યું કે આ આવનારા સમય માટે આ બહુ જરૂરી આ ઓર્ગેનાઇઝેશનનો રોલ થશે. અને આઈ એમ હેપી ટુ સી કે CERC હેઝ રીચ ટુ એ લેવલ કે જેમાં આજે કન્ઝ્યુમરને એક હૂંફ મળે છે, એક મોરલ સપોર્ટ મળે છે કે there is an organization behind them if the company or dealer network do not discharge their responsibility towards the sale of the product. Once again, thank you very much. Thank you.